ભાઈ નાસી થાય છે પણ વાત થતું નહીં લગી રે ભાઈ છોકરો જેવો છે પાટણ છે શાકભાજી જ મંગાવી દઉં હાલો ચોકડ હે એટલે ફુવારો શું કરે છે વર્તો થઈ ગયો હા તો એમ કર શાકભાજી લેતા એટલે ફુલેવર નહીં લાવવું યાર આવાનું ફુલેવર ભાવતું છે ચોમાહામાં કંકોડો લેતા કંકોડે કેટલો ભાવ એટલે 200 રૂપિયા ના લવાય વાત કરે હતી તું હું 10 મિનિટ હોય ગયો ને ક્ષેત્રમાં તોય વેણી લાવ્યું આપણે તો બજારમાં રહીએ છીએ આપણે તો ગોબડિયામાં રહીએ છીએ ઓટો મારીએ તો 500 વેણી લાવીએ હા જે વસ્તુ લઈ અને પાછો આવતો રહે હું હાલ તને આવતા તો વેણીને આવું એ હાલ આવજે એ હા હા આર્યો લઈ તો આર્યો એટલે આર્યો નહીં પહોંચી રહ્યા મારે મગજ જતું રહ્યું છે આ શિલાહારી લઈ જાય ઊંચા છે ને તો આ શિલાહારી પાડ્યું અને આવતા હાલ બી આવતો રહું વાત જોરાય હાલ આવું 2 કલાક થઈ ગયા કંટાળી ઘેર આપવું પડ્યું પુંજાજી હા સાચું એટલે વાળમાં હું ઓછી રહ્યો એટલે ખબર તો ના દેખાતું હોય એમ કરો ભલાજી એટલે દેખાય તો પણ તમે વાળમાં હોકતા જાય માર મનમાં કોઈ ખોવાઈ ગયું છે એટલે કંકોડા હોકું છું યાર હા કંકોડા એટલે હું કંકોડો એટલે હજુ તો વરસાદ પહેલો તો અત્યારે તોથી કંકોડા આવ્યો હોય એટલે તમે તો ખબર જ નહીં ભાઈ ચમ તમે બીજી તમે વરસ નહીં રાખતા તમે બજારમાં કદાચ જાઓ એટલે બજારમાં તો જઈએ તો પછી લારીઓમાં તમે શું જોવો છો એટલે ભાઈ પુંજાજી એ તો ભાઈ આપણે પાયેલો હોય ને કંકોડા પેલા માળા કર્યા હોય ને એરે કંકોડો અત્યારે હોય ના હોય વાળ્યો પણ વેલા તો આવી ગયા છે એટલે આ વેલા તો આવી ગયા હોય હજુ તો આવડા તે હોય ને વધારે ચોય તો કંકોડું દેખાય આપણો બજારમાં પણ કેટલો ભાવ છે તમને ખબર છે પાછો એટલે ભાઈ હાલ નહીં એનો તો ભાવ જ હોય 200 રૂપિયા ભાવ છે એટલે ભાઈ 200 હોય ને 300 હોય નહીં એટલે તો ભાવ છે બજારમાં એ તો આપણે પેલા પકવેલા ન અત્યારે હજુ કંકોડા હવે બે આપણે ભૂત્યા વગર તો જડ જ નહીં ભાઈ ભૂત્યા વગર તો ના જડી હવે તમે તાર હોગો આખો વેળા હોગશો તો તમને એક કંકોડી નહીં જડ હજુ આયા ના હોય મારું કેવું મોને ઘેર અડો આરામ ફરશો ને આ યાર જોજરો હશે ને તો કઈશે ડસી ના કઈ મારો તો મોટી મોટી ઓછો છે ભલા બી તમારે ગોળી મૂચો ઓથળો છું એટલે ઓથરાની વાત નહીં કહેતો ભાઈ એ તો ચોક જનાવરને ખબર કે ઓથરો ખાજો ગમે તે હોય દેખાતું હોય તમે તો ખબર કે અધર આમ હોય તો હું જોયું આમ હા તાણે એટલે હવે યાર કેવું તમે મોનશો નહીં બા હું મોડું યાર છોકરાને હું કીધું છે કહું હું હાલ બી કંકોડો વેણીને આવું છું ત્યાંથી મને લાવવા પડશે સારું તાન તમે એનો પણ સાચી વેણજો બા હા ઓ પા નકા આડો કેટલો હતો જો હા તો યા તમે ખેતરમાં જો તો પેલા ટ્રેક્ટર વાળાની વાટ જોઈને 2 કલાક બિહાર રાખ્યો પણ ટ્રેક્ટર વાળો ના આવ્યો અત્યારે તો ફૂલ સીઝન નહીં પાછી એટલે પણ સીઝન પણ હા ટાઈમ તો હાચો ના હાચો પણ અમારે વાવેતર તો કરવું જ નહીં સારું હડો તાન હા ટ્રેક્ટર વાળા કહી દઉં પછી એક શેરી નાખો કારણ વરાપ થઈ ગયો હવે નખ જો પાહો વર્ષ વાલ તો ઘર તો શીતર જડતું જ નહીં હું જ્યાં જોઈએ તારા ચોક ને ચોક શીતરમાં પડી રહ્યું હોય એ તો ભાઈ વર્ષે ખુલી જ નહીં એટલે ઘર નહીં ચડતું હું હા
આ મકા તૂટાય ઘર નહીં ચડતું કહું જો ઘર છે આ તો જો હતા એટલે કેટલા વાગ્યાના પડ્યા હો પીન હોય વધારે થઈ ગયું એટલે તૂટાય એટલે માપી પીતા હોય ને ઘેર લાઈન પીતા હોય તો ઘેર ને ઘેર હુઈ રહેતા હોય તો યાર હાચું પણ લાલચ જાગે પીવાની એટલો પી જઈએ કે નહીં કર હવે એટલી વારમાં તમારે શું નો તૂટી જોઈ કયો લોકો પણ આ ઊભું રહેવાના થકવાના નહીં ઉભો રહેવાના જિંદગી અમર અમર પૂરી કરી તમે લે તો રમો કરી દો એટલે આ દારૂ કેટલું ખોયું તમે તમને ખબર કોઈ ફોન છો કોઈ ખોઈ નહીં બસ હાલી જાય બીજું હું એટલે આ તમારા બાપ દાદાનો ચાહરો પાછળ રાખ્યો નહીં તમે આ દારૂ હું કઈ રાખું ટોટલ કોઈ થાતું નતું કઈ રાખું કો હા એ તો નાખવું પડે આ અમારે કોઈ થતું આ જો પેલું ખાતર લાઈન નાખ્યું સલ્ફેટ જો આ થાય કેવું લીલું સમ થઈને પડ્યું એ હાથે ખાતર ના હોવા તો જોઈ ગુજામ નતા એટલે તો વેચવું પડી દારૂ ના પીતા તો બધું એવું જ અને હું રહ્યું એ તો તમારે જે કરવું એ કરો હવે તમારી વાતનું મારે પડવાનું આવતું નહીં પણ પેલું માણસ શેરવામાં ટ્રેક્ટર આવશે એટલે તમે ઘેર જઈને ઊંઘો હા તો ઘેર જ જવું ને પણ ઓવા સીધે જતા ખાડો હતો એટલે મૂકો પડી ગયો એટલે ભૂઈ જોઈ નહીં હા એ વાંધો નહીં ખાડો નહીં પડે રહ્યો નેક્સ ઢાળ્યો ખાડો ટોટલી જોવો તો ખરા ખાડો હું ઓવે તો હું પી ગયો કે એટલે મને નેક દેખાય હા તમે હાજર એટલે તમને ખાડો દેખાય ખાડો આ ખાડા ના રખાય ના ના એ ફૂલાઈ જવાય હવે હો હા તો ખરેખર મારો બેટો પીને રહ્યો પણ મને કે આવા ખાડા ના રખાય કશું કર્યું નહીં મને એની જિંદગીમાં કોઈ કર્યું નહીં દેખાતું નહીં દેખાતું ધડા જો તો અહીં નિષ્ઠા છે અને આ પડી તું હું આ પડી તું કૂતરું આ પડી તું કૂતરું નહીં પડ્યું તો ગુંડામો તો મારી કાંગલી મરી જા ઢોકણા પાણી પીને મરી જા તું ભોકર આરો પાડા જેવું શરીર હે ને તો હોફા હે શું તું શીખો પેલા ગુંડામાં તું એ હવે ગુંડામો લેવા જતો શરમ કર તું હજુ તો કંકોળો આવડા પૂંકડી થઈને કંકોળો ખાવા આવી ગયો લેટવો જો કે કંકોળો નો અત્યારે કયું બનાવું તારે શું બનાવું છું શાક બનાવું છું પાટણમાં ઘણા મારે ₹200 ભાવ છે વાત કરે છે તે મફતમાં હવાળો હોકી ખાવાનો તારે જો કે અત્યારે તો વરાથી પડે ચીવા જતું હા તો તું પાસ દેખા હાથ નહીં કે આમ આવો તું કોટો વાગશે તું વાઈકલ તું અલ્યા પૂજા હો આ તું ખાલી પૂજા ભૂંડ હે મત તો તું ભીગાઈ ગયો એ પેલો રહ્યો નો આ તો ભૂંડ જ છે ને દેખાતું એ તું આમ ખા કરતું તું ફૂલબચ્ચા ના હું નહીં જતો હા મને બીક લાગે આમાં આમ ના તો એમાં બેન જાય એમ ના મોકરા કીધું દાદુડિયા એ બાજુ આ એક બાજુ હું તો આટલું ઉભો રહ્યો જા પેલું બાજુ એક બાજુ આ પૂજા એક બાજુ હા જોઈ લે પેલું બાજુ એ બાજુ પૂંજા એ બાજુ ઢોકળી ના ઢોકો બોલો અરે એ બાજુ આવી જો અરે એ બાજુ આવી જો ઓ મતારે પૂજા આવ્યું
લખો ને પડ્યો ના ખુલ્લો તો દીકો ભણવાય તારો પા દીકો ભરવાય છે બધું લોહી આવી ગયા હવે એના લો ગાડું પાછા પૂજાય ને તમે જીતે પછી એ ન જીતું હમણાં થાય તું હમણાં થાય હું હમણાંથી જઉં આવી જા બસ હા હા બાપા રે પૂજા અલ્યા હું જીતા એલા પૂજા બતાજે તારું લો મારા અલ્યા બધાય આબાદ અલ્યા બધાય જોલ્યા જોલ્યા વાહ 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 એવું કઈ હું તને બોલાયા મારા બેટો કે દતુરી હું દતુરી બોય અંદર બેહી તું હા કયું બહુ લખડ્યો પડ્યો એલા ડૂચો ભરે નકુલ્યો તો મોરી ભરે ડૂચો ભરી આતુરી એલા નહીં પેલા કાઢ દો પછી તારા મન મને મહી નાખાય અલે આજુ ગેટ લઈ પહોંચે હું કહું છું લે ઓછો પીવો આ હેડોના ઠેકોડા ના હોય તું કા પીતા હસ્યો અલા પોતાની વાત કરું આ લોય તમ આવા ઓના લીધે લોય આવા ઓના લીધે આ પ્લો કંકોળો ખાવા જોતું એ કા સીજી કરતું તો હું વળી ઈકન જોવા ગયો કે ગુંડ આ તો ગુંડ અરે કે ગાઢવા જે મને ડૂચો પડ્યો મને ગુણ તમાર માછાઈ થતું તું અને મારું હગું તમાર હગું થતું તું કોઈ હગું નતું તું ઓના લીધે કંકોળોનો કાર જો ને કંકોળોનો કાર આવ્યો મને બોલવા જતો હતો કે હું પાછે પડું ના બરોબર અમે ઉડતું તીર પકડવાનું બહુ શોખ હોત બરોબર કહી રહ્યું મન કે હું માઇકાગલી કરો હલો હું આવું એમ કે પાછો ઓય એ તો મને તું ફાડ્યું છે ને પા પકડ્યું ને પકડ્યું નહીં મને પકડીને જતો રહ્યા કઈ જતું રહ્યું અમે તમે છે ને કોકના મને હળિયો કરવા બહુ જોવી સીધા તમે કીધું તું ઘેર જતા રહેજો એ કરશો નહીં આ દવાખાને જઈને પેલું અંજીસર લઈ લો નકર હડકાયું બળકાયું છે તો હડકવા ઉપર છે ઓના પૈસા ફાંદી લેવાના એ તો સિવિલમાં મફતમાં હાલશે અંજીસર લઈ લો જઈને હા મારું જીજે ચોવી ઓફિશિયલ હા